હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું શિયાળાનું વસાણું એવું અડદિયા। તો આજે આપણે અડદિયા ખોડ વગરના અને માવા વગરના એટલે કે ગોળવાળા અડદિયા બનાવીશું અને ખાંડનો પણ ઉપયોગ નહીં કરીએ અને માવાનો પણ ઉપયોગ નહીં કરીએ અને એકદમ સહેલી રીતે બનાવીશું। જો તમે પહેલી વાર બનાવતા છે તો પણ તમારા અડદિયા ખરાબ નહીં થાય અને એકદમ સરસ બનશે। તો એ માટે મેં અહીંયા 250 ગ્રામ અડદનો લોટ લીધો છે। આ તૈયાર જ લોટ લાવીશું અને જો તમારે તૈયાર લોટ ના હોય તો તમે અડદની ફોતરા વગરની દાળ લઈ અને તમે મિક્સરમાં દળી થોડો કરકરો રહે એવો રીતનો તમારે લોટ તૈયાર કરી લેવાનો। તો હવે પહેલાં એને આપણે દાબો દઈશું। તો દાબો દેવામાં આપણે 2 ચમચી જેટલું દેશી ઘી લઈશું અને એની સાથે 2 ચમચી જેટલું આપણે દૂધ લઈશું ને એને ગરમ કરી લઈશું। દૂધ અને ઘીને આપણે સરસ ગરમ થવા દઈશું। તો તમે જોઈ શકો છો આપણું દૂધની ઘી ગરમ થઈ ગઈ છે। ગેસ બંધ કરી દઈશું। હવે આપણે આ દૂધને ઘીનું મિશ્રણ અડદના લોટમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। આ રીતે બધા લોટમાં મિક્સ થાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું। તમે હાથોવડી પણ કરી શકો। તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું। હવે એને આ રીતે પ્રેસ કરી અને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ રહેવા દઈશું। તો આપણો લોટ થોડો સેટ થાય ત્યાં સુધી આપણે અહીંયા કાજુ બદામ અને પિસ્તા લીધા છે। મોટી 2 ચમચી જેટલી લીધા છે એને આપણે ક્રશ કરી લઈશું। સાથે આપણે આ ગુંદર પણ લીધો છે, 50 ગ્રામ ગુંદર લીધો છે, એને પણ આપણે થોડો ક્રશ કરી લઈશું અને આપણે આ એનો મસાલો બનાવીશું અડદિયાનો। તો એ માટે મેં 6-7 ઇલાયચી લીધી છે, 2 કાળા મરી લીધા છે, 3 લવિંગ લીધા છે અને આ તજનો ટુકડો લીધો છે અને આ જાયફળ લીધું છે। એમાંથી આપણે થોડું જાયફળ લઈશું અને આ બધું પણ આપણે ક્રશ કરી લઈશું। તો હવે બધું ક્રશ થઈ ગયું છે। આ કાજુ બદામ પિસ્તા મેં ક્રશ કર્યા છે અને આ મસાલો પણ ક્રશ કરી દીધો છે। આ ગુંદરને પણ ક્રશ કરી દીધો છે અને મેં અહીંયા અડધી વાટકી ટોપરાનું છીણ લીધું છે, એને પણ આ રીતે ઝીણું છીણી લીધું છે। તો હવે 10 મિનિટ થઈ ગઈ છે। આપણો લોટ લઈ લઈએ। તો આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે। હવે એને આપણે ચાળણાથી ચાળી લઈશું। તો જે બાજરી ચાળવાનો ચાળણો આવે છે એ મેં લીધો છે, એમાં લોટ એડ કરી દઈશું અને આ રીતે ઘસી અને ચાળી લઈશું। તો આપણો લોટ ચડાઈ ગયો છે અને તમે જોઈ શકો સરસ દાણેદાર આપણો લોટ તૈયાર થઈ ગયો છે। હવે એમાં આપણે ઘી એડ કરીશું। તો 250 લોટ હતો એટલે આપણે 250 જેટલું ઘી લઈશું અને મિક્સ કરી લઈશું। તો આપણે હવે એને ધીમા ગેસ પર શેકીશું। લોટને શેકવામાં ઉતાવળ નહીં કરવાની, કારણ કે અડદનો લોટ જો કાચો રહેશે તો એનો સ્વાદ ખરાબ થઈ જશે, એટલે એકદમ સ્લો ગેસ પર આપણે શેકીશું લોટને। અડદના લોટમાં ચીકાશ હોય છે એટલે આપણા શરીરના વાંધા માટે પણ સારું છે અને અડદની દાળમાં B12 પણ હોય છે, એટલે આ વસાણું શિયાળામાં બધાને ખાવું જ જોઈએ। હવે એને સ્લો ગેસ પર ધીરે ધીરે શેકીશું। તો 2 થી 3 મિનિટ થઈ છે અને આપણો આ લોટ ફૂલી ગયો છે। હજી તો એકદમ ડાર્ક કલર થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે। ગેસ એકદમ સ્લો રાખવાનો છે। ફરી 2 થી 3 મિનિટ શેકાશે પછી આપણે એમાં ગુંદર એડ કરીશું। તો ટોટલ 5 મિનિટ આપણે થઈ ગઈ છે। હવે એમાં આપણે જે ગુંદર દળીને રાખેલો એડ કરી દઈશું। ગુંદરને અલગથી તળવાની જરૂર નથી,
આ ગરમ ઘી છે એમ જ ગુંદર આપણો શેકાઈ જશે. હવે ડાર્ક થાય આપણો કલર ત્યાં સુધી હજી આપણે શેકીશું. બીજી 7 મિનિટ જેવું હજી લાગશે. ધીરજ રાખવાની, આમાં ઉતાવળ નહીં કરવાની અને કન્ટિન્યુ આ રીતે ચલાવતા જઈ અને આપણે લોટને શેકી લઈશું. તો જોઈ શકો છો ટોટલ 10 થી 11 મિનિટ જેવું થયું છે. આપણા હવે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડો ડાર્ક થઈ ગયો છે. હજી આપણે 1 મિનિટ થોડી થવા દઈશું. તો આ રીતે જોશો તો તમને ખબર પડશે કલર ચેન્જ થઈ ગયો છે. એકદમ બદામી કલર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે થોડું ગરમ છે એટલે આપણે એમાં આ કાજુ બદામ અને પિસ્તાનો ભૂકો એડ કરી દઈશું, કારણ કે આપણે કાચા જ ક્રશ કરેલા એને શેકેલા નહીં એટલે આ ગરમમાં શેકાઈ જશે. અને આ ટોપરાનું છીણ પણ એડ કરી દઈશું. ગેસ બંધ કરી અને પછી એડ કરવાનું, એ બધું શેકાઈ જાય. હવે એમાં આપણે મસાલો પણ એડ કરી દઈશું. તો જે આપણે ક્રશ કરીને રાખેલો એ એડ કરશું અને 2 ચમચી સૂંઠ પાવડર એડ કરશું ને 1 ચમચી જેટલો આપણે ગંઠોડા પાવડર એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આને આપણે સાઈડ પર મૂકી અને ગોળનો પાયો તૈયાર કરીશું. તો પાયા માટે મેં 250 લોટ હતો એટલે 250 ગોળ લીધું છે અને 250 ઘીમાંથી મેં 2 ચમચી ઘી બાકી રાખેલું એ આપણે ગોળમાં એડ કરી દઈશું. અને હવે ગોળને આપણે ઓગાળવાનો છે, પાયો નથી કરવાનો. આપણા ગોળને આ રીતે ઝીણો કટ કર્યો છે એટલે તો ફટાફટ પીગળી જશે, એટલે ખાલી ઓગાળવાનું છે અને પાયો આપણે બનાવવાનો નથી. ગેસ ધીમો રાખવાનો. તો 2 થી 3 મિનિટમાં જ આપણો ગોળ સરસ પીગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગોળને આપણે જે લોટ શેકીને રાખેલો એમાં આપણે એડ કરી દઈશું. મેં ગોળામાં એડ કરી દીધો છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. આ રીતે આપણે થોડીવાર બરાબર મિક્સ થવા દેવાનું. એટલે હવે તમારે જો અડદિયા બનાવવા હોય તો થોડું ઠંડુ થાય એટલે બનાવવાના, અને જો પીસ પાડવા હોય તો તમે થાળીમાં એક લઈને એમાં જો અમાળી દેવાનું એટલે પીસ પડી જશે. તો હવે થોડું ઠંડુ થયું છે તો આપણે અડદિયા બનાવી લઈશું. તો આ રીતે હાથમાં થોડું થોડું મિશ્રણ લઈ ને આપણે અડદિયા બનાવી લઈશું. આ રીતે આપણે બધા અડદિયા બનાવી લઈશું. તો આપણા અડદિયા બધા બનીને તૈયાર છે અને આપણે પિસ્તાની કતરનથી એને ગાર્નિશ કર્યા છે. તો તૈયાર છે આપણા અડદિયા, શિયાળાનું વસાણું એવા અડદિયા. તો તમે ચોક્કસ એકવાર આ અડદિયા ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.